जयवंत प्रभु दर्शाती जिनवाणी जयवंत रहे। नित जयवंत प्रभु दर्शाती जिनवाणी जयवंत रहे। जिनवाणी जयवंत रहे। निज अक्षय वैभव दर्शाती निज शाश्वत प्रभुता दर्शाती आनंदमय ज्ञायक दर्शाती जिनवाणी जयवंत रहे। नित जयवंत प्रभु दर्शाती जिनवाणी जयवंत रहे। नौ तत्वों का स्वांग दिखाती भिन्न सहज चिद्रूप दिखाती ज्ञान मात्र शिव रूप दिखाती जिनवाणी जयवंत रहे। नित जयवंत प्रभु दर्शाती जिनवाणी जयवंत रहे। स्याद्वादनय षट्द्राव्य गुण पर्याय और प्रमाण का जड़ कर्म चेतन बंध कारु कर्म के अवसान का कह कर स्वरूप यथार्थ जग का जो किया उपकार है उसके लिए जिन वाणी माँ को वंदना शत बार है वंदना शत बार है वंदना शत बार।
पर है। ओम नमः सिद्धिव्या ओम नमः सिद्धिव्या। समय सार ग्रंथाधिराज पंद्रहवीं बार ना सड़ंग प्रवचनों बस सोने सोल नंबर नो साध्य आज अपने कुछ गुरुदेव श्री ना मुख्य थी सांभळ्यो। एक सौ ने छवीस सत्यावीस अठावीस अने ओगणत्रीस चार गाथाओ अज्ञानी अज्ञान भाव नो करता छे अने ज्ञानी ज्ञान भाव नो करता खरेखर तो ही ज्ञाता छे। आजना प्रवचन में तो जे एक सौ ने सत्यावीस मी गाथा अने आगळनो पण जे विषय गुरुदेव श्री लीधो एमां स्पष्ट एवा शब्दो आवेला छे। ज्ञानी केवल ज्ञाता ज रहे छे, अज्ञानी करता थाय छे। काले जे आपणे वात करता हता करतापनु अज्ञानी ने ज लागू पड़े, ज्ञानी ने नहीं। ज्ञानी जो ज्ञानी ने करतापनु लागू पड़े अज्ञानी तो करता छे ज मान्यता है। तो अज्ञानी ये तो अज्ञानी तो मान्यता मा करता तो छे ज, अने ज्ञानी ने पण जो करता पण लागू पड़े तो प्रश्न उभो थाय ज्ञाता कोण रहे। प्रश्न समझाण ख्याल में आवे छे आप सौ ने? प्रश्न मारो प्रश्न समझाण। हवे एमां कई क्रिटिकल कंडीशन उभी थाय ए जो। अज्ञानी तो मान्यता ए करता बुद्धि ए माने छे एटले ई तो करता छे। ज्ञानी ने पण जो एने करता मानवामां आवे एटले जेवो अज्ञानी करता छे एवो अज्ञानी एवो ज्ञानी तो करता छे ज। समझो बहु ध्यान थी सांभळजो। जे रीते अज्ञानी करता बुद्धि ए करता पने पोताने करता माने ज्ञानी तो एवं मानसे ज नहीं, माटे तो ई ज्ञानी छे। अने बीजी बात छता जिनवाणी मां ज्ञानी ने करता तो कयो छे पण जे रीते अज्ञानी ने करता कयो छे ए रीते ज्ञानी ने करता कयो नथी। शुं कीधुं? जिनवाणी मां ज, जिनवाणी मां ज अज्ञानी ने करता कीधो, ज्ञानी ने पण कोई अपेक्षा ए करता कीधो, पण अज्ञानी ने जे रीते अहम बुद्धि अने अज्ञान में भाव अने कर्तृत्व बुद्धि एकत्व बुद्धि ने लीधे ने करता कयो छे ज्ञानी ने एवो करता कीधो नथी। ज्ञानी ने कमजोरी वश भूमिका प्रमाणे राग वर्ते छे अने ते राग रूपे परिणमे छे, माटे जे परिणमे ते करता एम करीने उपचरित सद्भूत व्यवहार नए अने अशुद्ध निश्चय नए। व्यवहार मा उपचरित सद्भूत व्यवहार नए, सद्भूत असद्भूत नहीं छे ने राग छे ने ज्ञानी ना परलक्षी कर्म धारा ए राग तो छे ज। शास्त्र लखवाना भाव आजे बोले ने गुरुदेव श्री कि चक्रवर्ती लड़ाई मां पण उभो होय तो लड़ाई करवाना भाव समझाय छे।
96,000 तो पत्नियों होए चक्रवर्ती ने, 66,000 तो दीकराओ होए, 33,000 दीकरियो होए, जमाइयो केटला थे बोलो? आटलू बधु ताम जाम लईने होय भाई तो ही कहे छे चक्रवर्ती अणु मात्र नो पण करता नथी। अने अणु मात्र नो करता नथी अने छ खंड रूप महास्कंद नो ई मात्र ज्ञाता छे। शू समझाणो? अणु मात्र नो ई करता नथी, छ खंड में महास्कंद नो ई केवल अने केवल ज्ञाता छे। आज व्याख्यान ना वक्ते श्रीमद जी नो एक छंद मारा मगज में बहु फरतो हतो, केटली वक्त मने याद आयो हशे, केम के अज्ञानी ना अज्ञान भाव अने अज्ञान भावे अज्ञान भाव नो करता, क्योंकि अज्ञानी ना कोई पण भाव अज्ञान मय पणाने उल्लंघता नथी। एटला अद्भुत शब्दो छे आ मूल टीका मां आवेला। ज्ञानी ना ज्ञान मय भाव, क्योंकि ज्ञानी ना कोई पण भाव ज्ञान मय पणाने उल्लंघता नथी। वाह, आटलू याद राखजो। हाँ, आमची मुंबई वाला बदाय समझाई छे, अज्ञानी ना बद्दा भाव अज्ञान में केम, केम के ना कोई पण भाव अज्ञान में पणा ने उल्लंघता नथी। ओहो, ये मुनिपणु लीधु होय, द्रविलिंगी मुनिपणु दया दान व्रत संयम तीर्थ यात्रा आदि करे, उपवास करे, आज गुरुदेव श्री की तो 30 सामायिक, 45 सामायिक, 50 सामायिक, तू लाख सामायिक करने, पण अज्ञान भाव में पणा ने उल्लंघतो नथी। हुं हमणे एक शब्द कहीश आप सौने, आम केम छे? अने ज्ञानी ना हर कोई भाव, हर कोई भाव एटले शुं आवशे आगळ? खबर आगळ शुं विषय आवानो छे? हवे આગળના કળશોમાં, આગળના પ્રકરણમાં શું આવવાનું છે ખબર? સાંભળીને રૂવાટા ઉભા થાય, જ્ઞાનીના ભોગ પણ નિર્જરાના હેતુ છે। ગુરુદેવશ્રી ઈશારો કર્યો છે, કળશ જયારે બોલ્યા ત્યારે જો આમાં આવશે, આમાં આમાંથી કાઢ્યું છે જ્ઞાનીના ભોગ પણ। જ્ઞાનીના જ્ઞાનમય યોગ કહો ને, જ્ઞાનીની જ્ઞાનમય સાધનાની વાત કરો ને, ભોગની વાત શા માટે કરી? જો સાંભળો, સોનું હોય ને, એ સોનું આંગળામાં આપણે પહેર્યા હોય, ગળામાં પહેર્યા હોય, કરોડોના એમાં હીરા જડેલા હોય, એ સોનું દીપે તો ખરું, પણ એ સોનાની કસોટી નથી, એ કસોટીનો કાળ નથી। તો સોનાની કસોટીનો કાળ કયો? કસોટીનો કાળ તો છે કે ભઠ્ઠીમાં જ્યારે તપતું, આગમાં એને ઝોંકવામાં આવે અને એમાંનો એક કણિયો પણ છૂટું ન પડે, જેવો ને તેવો લાલ બુંદ કસુંબલ રંગે લાલ ભડાકો થઈ જાય, છતાં પણ એ સોનું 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 સુવર્ણ દ્રવ્ય અકબંધ જ રહે। એને અમૃતચંદ્રાચાર્ય દેવે આત્મખ્યાતિમાં એક શબ્દનો પ્રયોગ કરેલો છે, લાલ થયેલો એ સોનું, શુદ્ધ સોળવલું સોનું, એને માટે શબ્દ સંસ્કૃતમાં આવે છે કાર્તસ્વર। શબ્દ ન સાંભળ્યો હોય ક્યારે? કાર્તસ્વર। સોના માટેના ઘણા બધા શબ્દો છે, સુવર્ણ પણ કહીએ, એક શબ્દ આવે ચામીકર, સાંભળ્યું શબ્દ ચામીકર, એક શબ્દ આવે છે કર્તાકર્મ અધિકારમાં જાંબુનદ। જો બધા વિચિત્ર બધા શબ્દો છે, જાંબુનદ,
જાંબુ જાંબુ નદ એટલે પણ સોનું થાય, કાર્તસ્વર એટલે પણ સોનું થાય, સુવર્ણ એટલે તો સોનું છે જ, કાંચન કાંચન એટલે પણ સોનું થાય, હેમ એટલે સોનું થાય. ખ્યાલમાં આવ્યો? એક શબ્દ આવે ધતુરો, એ હિન્દી કવિતાઓમાં હિન્દી કવિઓએ એનો પ્રયોગ કરેલો છે. ધતુરો એટલે પણ સોનું થાય. કનક કનક તે સૌ ગુણી માદકતા અધિકાય, એ ખાય તો બૌરાય, ઓ એ ખાય તો બૌરાય, ઓ પાય તો બૌરાય. સાંભળજો, આ બહુ મસ્ત શ્લોક દોહો છે, હિન્દી સાહિત્યના કવિનું આ કૃતિ છે. કનક કનક એટલે સોનું, કનક કનક તે, આ બીજો કનક શબ્દ છે, ધતુરાના અર્થમાં છે. ધતુરો કહીએ ને ગુજરાતીમાં આપણે, ધતુરો તો કનક એટલે સોનું, કનક તે સૌ ગુણી એટલે ધતુરા કરતા પણ સૌ ગણો વધારો પાવરફુલ છે. સમજાય છે? તુલના શેની વચ્ચે ચાલે છે? સોનું જે છે, સુવર્ણ જે છે, એક વાત, સુવર્ણ એટલે માત્ર સુવર્ણ નહીં લેવું, એમાં ગાડી વાડી લાડી પાડી જેટલું જે કઈ છે, બહારમાં ભૌતિક સંપદા છે, ભૌતિક, એમાં બંગલો આવ્યો અને ગાડી આવ્યો અને ભાડાનું મકાન આવ્યું. ભાડાનું મકાન હોય પણ કોલર એવા ટાઈટ કરીને ફરતા હોય જાણે કે આપણા બાપનો બાંધેલો હોય. ખ્યાલમાં આવે છે? એટલે સોનું ચાંદી દાગ દાગીના સ્ત્રી પુત્ર પરિવાર બધું જ આવ્યું એમાં, પશુ જે પણ ધન. તો સુવર્ણ દ્રવ્ય તો એવું છે, એ ઓલા ધતુરા કરતા, કનક કનક તે સૌ ગુણી માદકતા અધિકાય, એમાં તો મદોન્મત્તપનું, અમે કઈક છીએ, વી આર સમથિંગ, આઈ એમ સમથિંગ. બોલો, પૈસા વધે એટલે આંખ આંખની જગ્યા ક્યાં રહે છે વકીલ સાહેબ? આંખ આંખની જગ્યાએ રહે છે, પછી પગ ધરતી પર અડતા નથી, પછી આપણો બોલવાનો વ્યવહાર બદલાઈ જાય, આપણી બોડી લેંગ્વેજ બદલાઈ જાય. બોડી લેંગ્વેજ તો બદલાય પણ મેન્ટલ લેંગ્વેજ પણ પૂરેપૂરું બદલાઈ જાય આપણે. કેમ કે હાથમાં હવે તલવાર આવ્યો ને, હવે આપણે સોયનું શું કામ, પણ જયારે કાચ બટન કરવાનું હોય ત્યારે કોણ કામ આવે? સોય જ કામ આવે ને. તો પછી પૈસા વધે, સંપત્તિ વધે, સત્તા વધે, અભિમાન ક્યાંથી આવે? એ જ અહંકાર, એનો જ આ પ્રકરણ બધું ચાલે છે. એટલે જો બે દિવસથી આપ સૌને કહું છું, અહંકાર નો ભાવ ભાષણ કરાવે છે. બે વાત કરું, અજ્ઞાનીના અહંકાર નો ભાવ ભાષણ અને જ્ઞાનીનું નિરભિમાની વૃત્તિનું ભાવ ભાષણ આમાં કરાવે છે આ પ્રવચન. ચાર ગાથાઓમાં 126, 27, 28 અને 29 માં તો દ્રષ્ટાંત છે, સુવર્ણ અને લોખંડ નું ઉદાહરણ છે, બીજું કઈ છે પણ સમજાવે તો એ જ વાત. તો કનક કનક તે સૌ ગુણી માદકતા અધિકાય, ઓ ખાવે તો બવરાય, એ ધતુરો ખાવામાં આવે તો માણસ ગાંડો થાય, ઘેનમાં આવે. ઓ ખાય તો બવરાય, એ પાય તો બવરાય. શું સમજાણો? ઓલું તો ખાય માણસ ત્યારે ગાંડો થાય, આ તો પામી એ લઈને હજી બેંકમાં ખાતામાં જમા થયા 1 કરોડ રૂપિયા. ઓલું એક પિક્ચરમાં ગીત છે ને, તરત જ યાદ આવી જશે હું કહું એટલે, બોતલ મે શરાબ પણ બોતલ ને નશો નથી ચડતો. હા, એ શરાબ તો બોતલમાં હોય ને, તો બોતલ ને તો 24 કલાક નશો ચડવો જોઈએ, એને નથી ચડતો. શરાબ બોતલ મે હોતી, હા વિપુલભાઈ તમારા બમ્બઈ નું જ પ્રોડક્શન છે એટલે તમને ખ્યાલ આવી જશે તરત જ. હા, પીવે એને ચડે,
દાગ દાગીના લોકરમાં હોય પડેલા, પણ એ લોખંડના લોકરને અભિમાન ન થાય. મારા પણે, મારા દાગ દાગીના, મારા દાગ દાગીના. હમણાં એક કેરળમાં, મદ્રાસ આંધ્રપ્રદેશમાં કે કેરળમાં, કેરળ નહીં આંધ્રપ્રદેશ કે તમિલનાડુમાં એક ઘટના એવી બની, એક બહુ મોટો અધિકારી પોતાનો સરસ મજાનો નાનકડો બંગલો, અને એને બંગલાના તહેખાનામાં પેલું જે પાર્કિંગ ઝોન હોય ને, પાર્કિંગ ઝોન, એ પાર્કિંગ ઝોન ની નીચેના તહેખાનામાં એને મોટા મોટા પટારાઓમાં કરોડો અબજો ખરબોની સંપત્તિ દાગ દાગીના બધા મૂકેલા એમાં બધા. જાણ ભેદું જેને ખબર પડી, એને એના બંગલાના બાજુનો બંગલો ખરીદી લીધો, બંગલો ખરીદી લીધો, અને ગ્રીન ઓલા બધા બેનર બેનર મારી, પટ્ટો બટ્ટો મારી, કઈક કંપનીના નામે કઈક બિઝનેસ ચાલુ કર્યો. બિઝનેસ બિઝનેસ કઈ નહીં, નાટક. અને એ જે બંગલો લીધો અંદરમાં, ત્યાંથી કાર્યક્રમ ચાલુ કર્યું. શેનો કાર્યક્રમ? બોલો. જમીન બધી ખોદકામ કરી ત્યાંથી, અને એ જમીન બરાબર ઓલાના તહેખાના સુધી, અને બધા પટારા બટારા ત્યાંથી ઉપાડીને લઈ ગયા. ઓલાને તો 6-8 મહિના સુધી તો ખબર જ નહીં કે જમીનમાં દાટેલું ધન ચોરાઈ ગયું છે. જે દ્રવ્યનું, જે ક્ષેત્રે, જે કાળે, આ સિદ્ધાંત લાગુ પડે. હા, તે દ્રવ્યનું તે ક્ષેત્રે તે કાળે તે ભાવે પરિણમીને જ રહે. હા, સમજાય છે? આવો આ વસ્તુ સ્વરૂપ હોય કઈ નહીં. હમણાં પતંગના દિવસોમાં 14મી તારીખે સરસ મજાનો મેં વિડીયો અપલોડ કરેલો, પતંગમાંથી શું શું આપણને શીખવા મળે છે. હા, ચગાવનારને તો એમ જ લાગે ને કે આપણે ચગાવીએ છીએ. તો પવન દાદા ક્યાં જાય? હા, પવન ન હોય તો તું ચગાવીને બતાવ. સમજાય છે? છતાં પવન થી ચગે છે એ વાત ખોટી. પતંગ પતંગને લીધે ચગે છે, પવન ભાઈ પવન ભાઈ ના ઘરે છે, પતંગ પતંગના ક્ષેત્રાંતરમાં આભમાં ઉડે છે. તારા હાથમાં જે ઓલું છે ને, કૂતરાના માથે જે ઓલું બળદ ગાડાનું ઘસાય એમ, તારા હાથમાં ઓલી ફિરકી છે ને, ફિરકી એટલે તારી આંગળી બાંગળી છોલાય છે, એટલે તને એમ લાગે છે કે હું કરું પતંગ, હું ચડાવું પતંગ, હું ચગાવું. એ જ અજ્ઞાન છે. શકટનો ભાર જેમ, પતંગની દોરી જેમ ચગાવનારના હાથમાં. હા, બિલકુલ અહંકાર અને અભિમાન આવો એનો ભાવ ભાષાનામક કરાવે છે. એટલે આજે થોડોક વિસ્તાર વિષયનો ફેલાવ બહુ આવ્યો. એક તો પુરુષાર્થ સિદ્ધિ પાય માંથી 211 નંબરની ગાથા ગુરુદેવસિંહ યાદ કરે, ધ્યાન હશે તો આપશો. ત્યારે મેં પુરુષાર્થ સિદ્ધિ પાય કાઢીને બેઠો હતો, તો 211 ની જે ગાથા યાદ કરી કે ભાઈ અસમગ્ર એટલે અપૂર્ણ ભાવે રત્નત્રયની ભાવના હોવાથી જ્ઞાનીને સ્વર્ગાદિકનું બંધ થાય, પણ એમાં જે એની જ્ઞાન ભાવમય જ્ઞાનની ધારા છે, જેને રત્નત્રય કહેવાય, જેને ધર્મ કહેવાય, એ ધર્મની દશા કે જ્ઞાનની ધારા કે રત્નત્રયની ભાવનાથી એને બંધ નથી થતો. જે બંધ થાય છે એ બંધ એના અપરાધમય શુભોપયોગ કે શુભ ભાવથી થાય છે. કર્મધારા સાથે છે ને જ્ઞાનીને, તો કર્મધારાથી બંધ છે એનો રહસ્ય જો. 211 નંબરની ગાથા ગુરુદેવશ્રીએ પુરુષાર્થ સિદ્ધિ પાઈની કાઢીને આપણને સમજાય, ગાયને જ બતાવ્યું, ગાયને આખો અર્થ કર્યો, પણ એનો અર્થ અને એનો રહસ્ય સમજવા માટે 220 નંબરની ગાથા સમજવી જોઈએ.
कोण करे बधी कसरत पिंजण कोण करे आ बधी बतावीश तमने हमणा काढीने बतावीश क्रममां बधुं आपणे वांचशुं। तो एक तो पुरुषार्थ सिद्धिभाई नो प्रकरण बहुज उपयोगी अने बहु सटीक अने प्रासंगिक एनी चर्चा है। बीजी बात अज्ञानी ना बदाज भावो अज्ञानमय, ज्ञानी ना बदाज भावो ज्ञानमय, ज्ञानी ज्ञाता भावे अज्ञानी, बोलो अज्ञानी कर्ता भावे छता ज्ञान की प्रतिपल उठे तरंग झांकता उसमें आत्मराम, हरे आबाल सभी गोपाल सुलभ सबको चिन्मय अविराम। अज्ञानी पण स्वभावे तो ज्ञानी छे, लालचंद भाई तो एम कहता के ये आज गाथा ना संदर्भ में सत्तरमी अठारमी गाथा नी टीका ना संदर्भ में अरे आबाल सभी गोपाल एटले शू सिद्ध भगवान अने शू निगोदिया, शू ज्ञानी अने शू शू सर्वज्ञ, शू ज्ञानी अने शू अज्ञानी, शू कीधु शू सर्वज्ञ एटले परमात्मा, शू ज्ञानी एटले अंतरात्मा, शू अज्ञानी एटले बहिरात्मा। त्रण ज छे ने आत्माना प्रकारो, आ सिवाय चौथो तो कोई छे नहीं, ख्याल में आयो। तो बहिरात्मा घोर अज्ञानी होय, अंतरात्मा ज्ञानी होय के परमात्मा अरहंत सिद्ध होय, अरे आ बाल बालक थी मांडी ने गोपाल एटले समझू, गोपाल एटले कृष्ण पण थाय पण गोपाल एटले समझण धरावनार, आ बाल बाल एटले अण समझण वाळो अने गोपाल एटले समझण वाळो। तो समझण वाळो एटले सर्वज्ञ, समझण मां सौथी मोटी समझण कोने, पूरेपूरी अरहंत अने सिद्धोने। तो गोपाल एटले सर्वज्ञ भगवान, गोपाल एटले सम्यक दृष्टि ज्ञानी, अने आ बाल एटले बाळक એટલે નિગોદિયા એકેન્દ્રીય જીવ, મિથ્યા દ્રષ્ટિ અભવ્ય, અરે અભવ્ય જીવની પણ વાત તમે લો ને, એની પાસે પણ જ્ઞાન સ્વભાવ છે કે નહીં, તો એના પણ જ્ઞાન સ્વભાવમાં જ્ઞાયક સ્વભાવ જ જાણવામાં આવે છે કે નહીં। અરે આ બાલ સભી ગોપાલ સુલભ સબકો ચિન્મય વિરામ, અભવ્યને પણ એ જાણવામાં આવે છે કે નહીં। નિયમસારમાં એક ગાથા છે બહુ સરસ, ગાથાના પ્રવચનમાં અમે અભવ્ય જેવા જીવને પણ શુદ્ધ ચૈતન્ય કારણ પરમાત્મા સ્વરૂપ સ્વભાવ ભાવની અપેક્ષાએ એને અભવ્ય અમે કેમ કહીએ। ગુરુકાન દ્રષ્ટિ મહાનમાં એ વ્યાખ્યાન લીધેલો છે, બહુ સરસ પ્રવચન છે, અદભુત પ્રવચન છે, સાંભળવા જેવો પ્રવચન છે। ગ્રુપમાં મોકલી આપીશ, તમે સાંભળજો, મજા આવી જાય એવી છે। અરે પરમ પારિણામિક સ્વભાવ ભાવની અપેક્ષાએ તો ભવ્ય અને અભવ્ય જીવોમાં કાંઈ ફેર નથી, અભવ્ય જીવને પણ પારિણામિક ભાવની અપેક્ષાએ અમે એમ કેમ કહીએ કે એને પારિણામિક ભાવ નથી। હા, પારિણામિક ભાવનું પરિણમન એને નથી, વસ્તુ જુદી છે, પણ સ્વભાવ તો છે ને। આ છે ગજબની વાત। આ તો પછી મને બતાવો, જ્ઞાન ભાવ જ્ઞાની કરે એમાં સી નવાઈની વાત છે? શું કીધું? ઓલા મોટા મોટા દાતારો અંગે, દાન દેનાર અંગે ગુરુદેવ નહોતા કેતા, ઓહો 10 લાખ આપ્યા, 25 લાખ આપ્યા, ભાઈ દર્શનભાઈ ગામ ગાંડું થાય, તકતી ચોડે, માળા પહેરાવે, તો ગુરુદેવ કહે એરણની તો ચોરી કરી છે, એરણની તો ચોરી કરી છે,
અને દાન શું આપ્યું છે? સોય. સોય નો દાન, એરણની ચોરી, શેના વખાણ કરવાના? તારા બાપ ના ક્યાં હતા કે તે પૈસા વાપર્યા? હા, આપણા ગુરુદેવ. અને આવું બોલનારની ધર્મની સભામાં કરોડોની વર્ષા થાય. વિચાર તો કરો કેટલી માર્મિક વાત છે. હા, પણ આપણને લાગે છે કે આપણે 5-25 હજાર 5-50 લાખ વાપરી નાખ્યા તો આપણને એમ થાય, ઓહો હો હો હો, આપણે તો શું કામ કર્યું. એનું નામ જ અજ્ઞાન ભાવ છે. એનું નામ જ અજ્ઞાન ભાવ. સૌથી પહેલી વાત, એ નિમિત્ત નૈમિત ક્રિયા છે કે નહીં? બોલી, જે કઈ પણ થઈ એ નિમિત્ત નૈમિત ક્રિયા થઈ કે નહીં? તો નિમિત્ત નૈમિત ક્રિયામાં મેં કર્યું, આ મેં વાપર્યા, તો કર્યું શું તે? ભાઈ રાજનભાઈ, એટલું જ સમજવા માટે આ 4 દિવસથી આ વ્યાખ્યાનો ચાલે છે. જ્ઞાન ભાવ જ્ઞાની કરે, અજ્ઞાની અજ્ઞ. આપણને હંમેશા એમ થાય, હું તો સવારે 2 કલાકમાં છું, બપોરે 4 કલાકમાં છું, સાંજે 4 કલાકમાં છું, પછી રાત્રે સામાયિક કરું, પછી સુઈ જાઉં. બહુ જ અમને ગુરુદેવ નો, બહુ જ અમને બેનશ્રી નો, અમે તો ખૂબ જ વાંચીએ, ખૂબ જ કરીએ. તું નહીં કર તો શું ઢોર પશુ કરશે? ગાય અને બળદ આવીને કરશે? બોલો વિપુલભાઈ. આપણે નહીં કરીએ, જે ગુરુદેવને ઓળખનારા, બેનશ્રીને સમજનારા, આપણે ના કરીએ, આત્મારથી મુક્ષુ ના કરીએ તો કોણ કરે? તો કરતા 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 કરવાનો અહમ શા માટે? એ અહમ નું નામ છે અહમ બુદ્ધિ. અને એ અહમ બુદ્ધિ નું નામ જ છે અજ્ઞાની અજ્ઞાન ભાવને કરે. અને એના જે પણ ભાવ થાય એ ભાવ બધા અજ્ઞાનપનાને ઉલ્લંઘતા નથી હોવાથી અજ્ઞાની એનો કરતા છે. કેવી ગજબની વાત છે. અને આચાર્ય કુંદ કુંદ દેવ એમ કહે કે હું દર્શાવીશ, દર્શાવું એકત્વ વિભક્ત ને, એમ કહેશે. દાયે અહમ, હું દર્શાવીશ. ઓહો, એમ થાય આપણને? આચાર્યના કઈ હાથમાં છે દર્શાવવાની? શા માટે આવું બોલે છે? ઈ બોલે તો પણ જ્ઞાની, અને તું નહીં બોલે તો પણ અજ્ઞાની. ખ્યાલમાં આવે છે? આ બધો આંતરો છે, બહુ ઝીણા આંતરા છે. જ્ઞાન ભાવ જ્ઞાની કરે, અજ્ઞાની અજ્ઞાન. અજ્ઞાની મૌન હોય તો એ નરકે જવાની તૈયારી કરતો. હરિવંશ પુરાણમાં એક કથા આવે છે, બહુ લાંબી કથા છે, વાર્તા નહીં કરું. મુનિરાજ ધ્યાનમાં બેઠા છે, ભવ્ય જીવો સમો શરણમાં જઈને પૂછે છે, પ્રભુ એ જીવને તો સમો શરણમાં આવવાના ભાવ નથી થયા, ધ્યાનસ્થ બેઠા છે, એની ગતિ કઈ થશે? તો મહાવીર સ્વામીની વાણીમાં આવે છે, હે ભવ્ય જીવ, એ જે મુનિ દશામાં જીવ બેઠો છે, એક આંબલીના ઝાડવાની નીચે બેઠો છે, આંબલીના ઝાડવામાં જેટલા પાંદડા છે એનાથી અનંત ગુણા એના ભાવ હજી બાકી છે, અને એ હમણાં પ્રાણ છોડશે તો સિદ્ધિ સાતમી નરકે જશે. મુદ્રા મુનિરાજ, અને જવાની તૈયારી નરકમાં. બીજે દિવસે કેટલાક જીવા આવીને પૂછે છે કે પ્રભુ એ મુનિ દશામાં એમને એમ બેઠા છે, દેહ છૂટશે તો શું થશે? હે ભવ્ય જીવો, હવે તે જીવને ઘણું પ્રાયશ્ચિત થયું છે, પ્રતિક્રમણમય ભાવો કરીને તે જીવ હવે સર્વાર સિદ્ધિ જવા જેવા પુણ્યને બાંધી છે. કાલે તો નરકે જતા હતા, આજે તો સર્વાર સિદ્ધિ જવાની તૈયારી, ત્રીજે દિવસ તો ગાયબ જ થઈ ગયા ત્યાંથી. ભવ્ય જીવોએ પૂછ્યું, પ્રભો એ ક્યાં ગયા? ક્યાંય નહીં ગયા, પોતાના સ્વરૂપમાં લીન થઈ ગયા અને કેવળી બનીને આપણા સમો શરણમાં બિરાજેલા છે. ત્રણે દિવસના પરિણામ જુદા જુદા. આ તો 3 દિવસ તો બહુ સ્થૂળ દ્રષ્ટાંત છે,
त्रण समय मा त्रण प्रकार ना परिणामो थाय आपणा ख्याल मा आवे छे। एटले सूत्र याद राखजो, ज्ञान में भाव ज्ञानी करे अने अज्ञानी अज्ञान। घणु बधु उर्देश्रीना व्याख्यान माथी मारे वांचीने बतावानुं छे, पुरुषार्थ सिद्धि पायनी वात करवानी छे, अने अज्ञानी ना अज्ञान भाव नो भाव भाषण करावा माटे, भाव भाषण भूलता नहीं सकता, अज्ञानी ना अज्ञान में भाव ने भाव भाषण करावा माटे कलश टीका मा 202 210 221 22 आवा एक चार पांच कलशो मारे तमने बतावाना छे। तो ख्याल आवे के अज्ञानी ना अज्ञान में भाव केम छे, आ बे विषय खास पुरुषार्थ सिद्धि पाय अने कलश टीका एने आधारे आपणे बधी चर्चा करशु। आप सौ सौथी पहला जे गुरुदेवश्रीनो आजनो प्रवचन थयो थोड़ो अंश आपणे अहम बुद्धि अज्ञानी ना अज्ञान भाव नो, जो के आजे ज्ञानी नी पण घणी बधी चर्चा आवी केमके पछीनी गाथा लीधी ने, एटले स्वाभाविक रूपे एमां ए बधी विषय वस्तु तो आववानी ज। क्रमशः आपणे जशुं, आप सौ आ गुरुदेवश्रीना व्याख्यान साथे साथे विशेष करीने जे समयसार ग्रंथादि राज छे, समयसार ग्रंथ आप सौ काढजो आपनी पासेथी, एटले थोड़ो एनो विशेष आपणे आनंद लेशुं समयसारमां, पछी आगळ वधीए आपणे। ओरिजिनल मूळ मूळ शास्त्र समयसार, मूल शास्त्र आप काढजो, एटले हा मूल शास्त्र जो न होय तो जो आप सौनी सामे आगु कबाट छे, मारी पासे आखू कबाट। हवे होलसेल बिजनेस करवाना छीए ने आपणे तो बधाय, हा समयसार कहो तो समयसार, नियमसार कहो तो नियमसार, બધા શાસ્ત્રો છે। બોલો કાકા, બોલો તમારી ઈચ્છા, અંતિમ ઈચ્છા નથી કેતો, ઈચ્છા બોલો કઈ। હા આ સમયસાર શાસ્ત્ર છે દર્શનભાઈ, હા આ આ વૈભવ છે આપણો, અમારી પાસે તો આ લોકર છે અને આ ઘરેણાઓ છે આપણી પાસે। ચલો 127-28 એ બધી ગાથાઓ છે ને સળંગ આપણે થોડુંક લેશું, એટલે પરમા આપણે સમયસાર ગ્રંથાદિ રાજ મેં કાઢ્યો, જો કે ઘણા લગભગ બધા પાસે હોય જ, આપ સૌ પાસે કદાચ ન હોય તો હતાશ નિરાશ નહીં થતા, આપણે આ ગાથાઓમાંથી આમાંથી લઈ લેશું। એકસો ને 26મી ગાથાથી આપણે આગળ લેશું, બરોબર 126-27-28 આ બધી ગાથાઓ ચારે ચાર, એટલે સળંગ ગાથાઓ આપણે વાંચશું ને, એટલે આપ સૌને થોડુંક ભાવવાસન શીઘ્ર થાય, સત્વરે થાય, અને એ બહુ જરૂરી છે। અને હંમેશા એક વાત યાદ રાખવાની, જે ગાથા ચાલતી હોય ને એના છાંટના આગળ પાછળ ક્યાં ક્યાં અને કેવી કેવી રીતે ઉડ્યા હોય એ આપણે હંમેશા જોવાનું। આપણે નથી કહેતા દવા લેતા પહેલા આપણે એની આડ અસર અંગે આપણે વિચારી, દવા લેતા પહેલા આપણે એની આડ અસર અંગે પહેલા જાણીએ છીએ, પછી લાભ અને ગેરલાભ અંગેની વાતો। જો આ 130 અહીંથી તો બહુ જોરદાર વિષય આવશે, આ 128-29 આજે જે ગાથાઓ લીધી ગુરુદેવજી એના પહેલાની પણ બે ગાથાઓ કેવળ આપણે પાઠ માટે આપણે લઈએ। જો આ 126મી ગાથા, બરોબર હું પ્રાકૃત ગાથા નથી લેવા માંગતો, કેમ કે આપણે બધા ગુજરાતી ભાષી, માંડ ગુજરાતી પકડીએ છીએ। હા જે ભાવને આત્મા કરે કરતા બને તે કર્મનો તે જ્ઞાનમય છે, જ્ઞાનીનો અજ્ઞાનમય અજ્ઞાનીનો। આનો અર્થ જુઓ, આત્મા જે ભાવને કરે છે તે ભાવરૂપ કર્મનો તે કરતા થાય છે, આમાં કોમન પ્રિન્સિપલની વાત કરી, આત્મા બસ, જ્ઞાની અજ્ઞાની ભેદ નહીં કરે,
કે આત્મા જે ભાવને કરે તે ભાવરૂપ કર્મનો તે કરતા થાય. જ્ઞાનીને તો તે ભાવ જ્ઞાનમય છે અને અજ્ઞાનીને અજ્ઞાનમય છે, એમ પછી પેટા ભેદોમાં સમજાય. આ 127 માં શું કહે છે જો, અજ્ઞાનમય અજ્ઞાનીનો તેથી કરે તે કર્મને. અજ્ઞાનમય અજ્ઞાનીને, અજ્ઞાનીનો ભાવ કેવો હોય? અજ્ઞાનમય હોવાથી તેથી કરે તે કર્મને. જોકે સાંભળો, બહુ માર્મિક વાત, કર્મ પણ પોતાની યોગ્યતાથી બંધાય. ઈ આ પ્રસાદ સિદ્ધિભાઈમાં ગજબની વાત. ટીકાકાર તો અહીં જ છે ને, અમૃતચંદ્રાચાર્ય દેવ. કર્મ પરમાણુ પણ કર્મ પરમાણુની યોગ્યતાથી જ બંધાય, પણ નિમિત્ત રૂપે જીવના અજ્ઞાનીના અજ્ઞાનમય ભાવ હોય. પણ જ્ઞાનમય છે જ્ઞાનીનો તેથી કરે નહીં કર્મને. આનો જે ભાવાર્થ છે એ ભાવાર્થ ગુરુદેવશ્રીએ આજે લીધો છે. જો આટલો આ ભાવાર્થ છે ને, આટલો ભાવાર્થ એનો સ્વાધ્યાય આજે ગુરુદેવશ્રીએ આજે લીધો. આ આત્માને ક્રોધાધિક મોહનીય કર્મની પ્રકૃતિનો ઉદય આવતા પોતાના ઉપયોગમાં તેનો રાગ દ્વેષરૂપ મલિન સ્વાદ આવે છે. અજ્ઞાનીને સ્વ પરનું ભેદ જ્ઞાન નહીં હોવાથી તે એમ માને છે કે આ રાગ દ્વેષરૂપ મલિન ઉપયોગ છે, તે જ મારું સ્વરૂપ છે, તે જ હું છું. આમ રાગ દ્વેષમાં અહમ બુદ્ધિ કરતો અજ્ઞાની પોતાને રાગદેશી કરે છે, તેથી તે કર્મોને કરે છે. આ પ્રમાણે અજ્ઞાનમય ભાવથી કર્મ બંધ થાય છે. એક વાત ધ્યાન દોરો આપ સૌનું, આમાં ભાવ કર્મોનું કરતાપણું સિદ્ધ કર્યું છે. શૈલાબેન, આમાં સંયોગોની વાત નથી કરી. મેં હમણાં જો 2-3 દિવસ પહેલાના સ્વાધ્યાયમાં મેં કીધું હતું, સમય સારમાં પર એટલે વિભાવ ભાવ, એટલું જ સમજવું. પર એટલે અજ્ઞાન ભાવ, એટલું જ સમજવું. પર એટલે સ્ત્રી પુત્ર પરિવાર વગેરે બહારના સંયોગો પર, ઈ ગોમટ સારમાં, ઈ કર્ણાન યોગમાં, સમય સારમાં નહીં. જેમ એક બહારના શત્રુ હોય, એક અંદરના શત્રુ હોય, બહારના શત્રુને તો આપણે ઓળખ્યા, પણ ઘરના ને ઘરમાં જ રહેલા શત્રુને કોણ ઓળખે? જેને શાસ્ત્રોમાં લખ્યું છે, ધુતારાઓની ટોળી. મોઢે કહેવાય તો નહીં, બાયડીને કઈ કહેવાય, તું ધુતારાઓની ટોળી બની છે. તો ઈ એમ કહેશે કે સાહેબ તમે કોણ? તમે જુઓ, પણ હકીકત તો ઈ જ છે. બહુ સમજવા જેવું છે, બોલાય જેવું હોય નહી. વડીલોની ભાષામાં કહીએ તો કહેવાય નહી અને સહેવાય નહી. રાત્રે 2 વાગે દર્શનભાઈને કેવી રીતે ફોન કરીને માં જગાડે? માંડ તો બિચારો ઉતો હોય, એમ કહે પછી માં. આખો દી ધંધો હોય, 12-1 વાગે આવીને સુતા હોય, એને કેવી રીતે જગાડવાનું? સવારે 5 વાગે દીકરો ગયો માં નું મોઢું જોવા, તો માં તો આમ થાકી પાકીને લથપથ, કેમ શું થયું? બેટા હું તો રાત્રે 2:30 વાગ્યાની જાગું છું. કહેવાય ને તારે? પણ બેટા હું તને કેવી રીતે કહું? દીકરો પોતાના મોહમાં આંધળો છે માને કહે છે, અને માં પોતાની મમતામાં આંધળી છે, ઈ કેમ કહે? શું થયું? બેઉ શેમાં દાઝે છે? પોત પોતાના અજ્ઞાનમય રાગ ભાવમાં દાઝે છે. સૌથી મોટી પીડા કોઈની છે તો કશાયની છે. સૌથી મોટી કોઈ હોળી છે તો કશાયની હોળી છે. સંયોગોની હોળી તો હોળી શું? હા, બોલો. વરસદીમાં 1 વખત હોળી આવે, અહીંયા તો 24 કલાક કશાયની હોળી અળગે છે. પેઢીએ તો 12 કલાક જઈને કમાવે, રાતના સપનામાં બીજા 12 કલાક કમાવતો જ હોય, તો કમાવા સંબંધીનો પાપ તો આને 24 કલાક લાગે. કયા શાસ્ત્રમાં લખ્યું છે? છે ને મારી પાસે પ્રમાણ છે, કહું? દર્શનભાઈ કહું, મજા આવશે તને. તમને એક હોય છે વિરમણ રૂપ હિંસા, અને એક હોય છે અવિરમણ રૂપ હિંસા. કૃષા સિદ્ધિભાઈ માં છે વિરમણ રૂપ હિંસા અને અવિરમણ રૂપ હિંસા.
વિરમણ રૂપ એટલે એ પાપ પ્રવૃત્તિથી વિરક્ત છે. હવે 10-12 કલાક સૂતો હોય તો શેઠીઓ તો પોતાના એર કન્ડિશન બંગલામાં સૂતો હોય ને, ત્યારે તો ધંધો ના હોય, ત્યારે તો પેઢીએ ના બેઠો હોય ને. પણ 12 કલાક જે અવિરમણ રૂપ, જે 12 કલાક જે કરે છે, તો એ તો કરવા રૂપની પ્રવૃત્તિ, અને ઓલી નહીં કરવા રૂપની પ્રવૃત્તિ એમાં દાખલો આપ્યો છે. અને એ રાત્રિ ભોજન સંબંધીનો છે. તો રાત્રિ ભોજન નો ત્યાગ કર નિયમ પૂર્વક, તો જ તને એનો ગુણ દોષ નો પ્રસંગ આવશે. બાકી તું ત્યાગ નહીં કર, છટક બારી મુક, નહીં નહીં આઠમ અને ચૌદસ તો અમે નહીં જમીએ, પણ ક્યાંક મહેમાન તરીકે ક્યાંક જઈએ. એટલે એટલે આપણે કેવી ભાષાઓ ક્રિએટ કરેલી છે ગુજરાતીઓ બધી. હા, જરીક છૂટ રાખી છે. શેની છૂટ? ચરણાનયોમાં છૂટ હોય. હા, એક બીજો શબ્દ બાંધ છોડ. કેવા કેવા શબ્દોના આપણે શબ્દેશ બનીને ફરીએ છીએ. વિચાર કરો, મોડું છૂટું રાખીએ છીએ. શું મોડું છૂટું રાખવાનું હોય? હા, ઢોર બકરા છીએ આપણે કે મોડા બંધાઈ જાય ને. અમારું તો મોડું છૂટું, અને અમે તો છૂટા રાખીએ, અને અમે તો દસ લક્ષણ ના દિવસોમાં અમારું બહુ કડક પાણી નું ટીપું ન લે. ત્યારે તો દસ લક્ષણ ના દિવસોમાં તો જળ નું ટીપું ન લે, અને પારણા થયા બાદ પછી પરિસહ સિવાય કઈ નહીં કરે પોતાના આત્મા ઉપર. આચર્યા હોય છે ધર્મ ની. ગોલ્ડ મેડલિસ્ટ જે સ્ટુડન્ટ હોય ને દર્શનભાઈ, તમે તમારા સંતાનોને વિચાર જોજો, તમે તમારા લાઈફને વિચારો, તમારા ફ્રેન્ડ્સને યાદ કરો. જે ગોલ્ડ મેડલિસ્ટ હોય ને, ઓલ ઓર સેટ ફર્સ્ટ આવવાને લાયક હોય, એ કઈ એક્ઝામના દિવસે આખી રાત નહીં ભણે. એ તો પહેલી તારીખથી છેક સુધી આખો વર્ષ બરાબર એ 2 કલાક રમે ખરા, 2 કલાક વાંચે ખરા, 4 કલાક ખાય પીએ મોજ કરે, અને એ 2 કલાકમાં જ વાંચે, પણ 200 કલાકનું વાંચે. હાર્ડ વર્ક નો જમાનો નથી, સ્માર્ટ વર્ક નો જમાનો છે. શાર્પનેસ હોવી જોઈએ આપણામાં. ઇન્ટેલેક્ચ્યુઅલ બહુ મોટી વસ્તુ છે, સમજણ બહુ મોટી વસ્તુ છે. ખ્યાલમાં આવ્યું? માણવાનું કાળ એટલે બાળપણ. માણવાનું કાળ એટલે બાળપણ. કાગજની હોડી બનાવવામાં આવે, બાળક કહે કે મને કાગજની હોડી બનાવી આપો, તો માં સૌથી પહેલા પૂછે ટકશે? મા બાપની ચિંતા શેની હોય? ટકશે? બાળકને એની ચિંતા ન હોય. માણવાનો કાળ એટલે બાળપણ. અને માણવાનું ભૂસાઈ જાય, માગવાનો કાળ એટલે જુવાની. અને ખૂબ માણ્યા અને ખૂબ માગ્યા, હવે બેસીને પ્રતિક્રમણ કરવાનો કાળ એટલે ઘડપણ. સમજ્યા? કઈ સમજ્યા? આવી વાત છે આ બધી. એટલે આમ રાગદેશમાં અહમ બુદ્ધિ કરતો અજ્ઞાની પોતાને રાગદેશી કરે છે, તેથી તે કર્મોને કરે છે. આ પ્રમાણે અજ્ઞાનમય ભાવથી કર્મ બંધ થાય છે, અને જ્ઞાનીને જ્ઞાનીને ભેદ જ્ઞાન હોવાથી તે એમ જાણે છે કે જ્ઞાન માત્ર શુદ્ધ ઉપયોગ છે, તે જ મારું સ્વરૂપ છે. જો ઓલો શુદ્ધ ઉપયોગ વાળો શુદ્ધ ઉપયોગ નથી, આ શુદ્ધ ઉપયોગ જે છે તે જ મારું સ્વરૂપ છે, તે જ હું છું. રાગ દેશ છે તે કર્મનો રસ છે. આહા, રાગ દેશ છે એ કર્મનો રસ છે, મારું સ્વરૂપ નથી. આમ રાગ દેશમાં અહમ બુદ્ધિ નહીં કરતો. બોલો, બોલો. અહમ બુદ્ધિ કરે છે, અને આ અહમ બુદ્ધિ નથી કરતો. જ્ઞાની પોતાને રાગદેશી નથી કરતો, કેવળ જ્ઞાતા જ રહે છે, તેથી તે કર્મોને કરતો નથી. બરાબર? અને આ 2 ગાથાઓ જો. વળી જ્ઞાનમય કો ભાવમાંથી, પાછા જો, વળી જ્ઞાનમય કો ભાવમાંથી જ્ઞાન ભાવ જ ઉપજે. આ સિદ્ધાંત છે. જ્ઞાનમય ભાવમાંથી જ્ઞાનમય જ ભાવ થાય,
ज्ञानी तणासो भाव ज्ञान मय माटे ज्ञानी ना बदा भाव ज्ञान मय होय अने हवे अज्ञानी अज्ञान मय को भाव थी अज्ञान मय ज अज्ञान भाव ज उपजे ते कारणे अज्ञानी ना भावो अज्ञान मय भावो बने अज्ञानी ना ये अज्ञान मय ज भावो बने અને પછી 32 અને 33 30 અને 31 માં દ્રષ્ટાંતો આપશે એટલે વળી પાછી આ બે ગાથાઓ પણ એના રિલેટેડ જ છે 26 27 28 29 30 અને 31 આ 30 31 પણ એ જ છે જો આ પણ ગાથા જોઈએ આપ ગાલે આવશે ત્યારે આવશે જમ કનક મય કો ભાવ માતી કુંડલાદી ઉપજે પણ લોહ મય કો ભાવતી કટકાદી ભાવો ની પજે તેમ ભાવ બહુવિધ ઉપજે અજ્ઞાન મય અજ્ઞાની ને પણ જ્ઞાની ને તો સર્વ ભાવો જ્ઞાન મય એમ જ બને ઉપર જો બે દ્રષ્ટાંતો આપ્યા કનક મય કનક આવ્યો શબ્દ હમણાં આપણે અર્થ કર્યા કનક એટલે સોનો અને પછી છે લોહ મય તો એક હું સવાલ પૂછું આપ સૌ આમાં જ્ઞાની ના ભાવ કયા હશે કનકમય ભાવો હશે કે લોહમય ભાવો હશે જવાબ આપો ભારતીબેન બોલો બધાય તરફથી તમે બોલો કનકમય એટલે સોનાના ભાવો એ કોના માટે દાખલો આપ્યો હશે જ્ઞાની અને લોહમય એ કોના અજ્ઞાની એવું છે નહી તમારી પાસેથી મારે ખોટું બોલાવડાવું હતું અહિયાં કનકમય ભાવ એટલે શુભ ભાવ લોહમય ભાવ એટલે અશુભ ભાવ તો શુભ અને અશુભ ભાવ અજ્ઞાની ને હોય કે જ્ઞાની ને હોય જો તેમ ભાવ બહુવિધ ઉપજે કોને અજ્ઞાનમય અજ્ઞાની ને ઓકે તો કહે છે જ્ઞાની ને ખરેખર તો સાંભળો જ્ઞાની ને ખરેખર તો નથી કનકમય શુભ ભાવ ઉપજે છે નથી લોહમય અશુભ ભાવ ઉપજે છે એ બે ભાવોથી પરે એવા જ્ઞાની ને તો શુદ્ધ જ્ઞાન ભાવ ઉપજે છે તો પ્લેટિનમ કહેવાય નહીં પારિણામિક કહેવાય પ્લેટિનમ ન કહેવાય તેમ ભાવ બહુવિધ ઉપજે અજ્ઞાનમય અજ્ઞાનીને પણ જ્ઞાનીને તો સર્વ ભાવો જ્ઞાનમય એમ જ બને સમજાય છે આજે આપણે 126 27 28 29 30 અને 31 આ બધી સળંગ ગાથાઓને આધારે બધી વાત કરી સમય આજે પૂરો થયો છે હું કળશ ટીકામાં જે કળશ નું પ્રકરણ છે કેમ કે હજી આ વિષય ચાલશે કાલે પણ હજી આગળ વિષય આવવાનો છે જડ ચેતન કી સબ પરિણતિ પ્રભુ અપને અપને મે હોતી હૈ અનુકૂલ કહે પ્રતિકૂલ કહે યહ ઝૂઠી મન કી વૃત્તિ હૈ માટે અજ્ઞાની ના બધા ભાવો અજ્ઞાનમય અને જ્ઞાની ના બધા ભાવો જ્ઞાનમય એવો આ મૂળ સિદ્ધાંત આમાંથી આપણે સમજીએ અને આજનો જે સ્વાધ્યાય હું અધૂરું મૂકું છું અને આ વિષય આવતીકાલે કન્ટિન્યુ આપણે મંગળવારે નિજ નિધિ નિજ મે બતાઈ યહ અનંત ઉપકાર હે ઉસકે લિયે જિન વાણી માં કો વંદના શત બાર હે વંદના શત બાર હે વંદના શત બાર હે હે જિન વાણી ભારતી તો હી જપો દિન રે શરણા ગહે સુપાવે સુખ ચેન જાવાણી કે જ્ઞાન તે સુ
कलवो सदा देत होढोक सदा देत होढोक।